जय श्री कृष्ण। जेनिस किचन में आप सबનું स्वागत है। तो फ्रेंड्स, आज આપણે બનાવવાના છે આલુ પરાઠા અને એ પણ એકદમ ટેસ્ટી મસાલા સાથે। આ રીતે જો તમે પણ બટેટાનો મસાલો બનાવશો ને તો ઘરના બધાને આલુ પરાઠા ખૂબ જ ભાવશે અને બેની જગ્યાએ 4 આલુ પરાઠા ખાઈ જશે, એટલા ટેસ્ટી બને છે। અને બાળકોને પણ જો લંચ બોક્સમાં આપશો તો લંચ બોક્સ આખો ફિનિશ કરીને આવશે અને ખૂબ જ મજા આવશે બાળકોને પણ। તો ચાલો બનાવી લઈએ આપણે એકદમ ટેસ્ટી આલુ પરાઠા। तो आलू पराठानो આપણે મસાલો બનાવવાનો છે। તો મેં આ 500 ગ્રામ બટેટા બાફી લીધા છે ને છાલ કાઢી લીધી છે, 2 ડુંગળી કાપી લીધી છે, 1 ટામેટું, કોથમીર અને આ આદુ મરચાં અને લસણની પેસ્ટ કરી છે। તો હવે આપણે બનાવશું આલુ પરાઠા અને બટેટાને આપણે મેશ કરી લેવાના છે અને આ કુકરમાં જ આપણે બટેટાનો મસાલો બનાવીશું એટલે હલાવતા ફાવે। કુકરમાં 3 મોટી ચમચી તેલ લઈશું અને તેલ ગરમ થવા દેવાનું છે। થોડુંક જીરું નાખીશું 5 ચમચી જેટલું। હવે આદુ મરચાં લસણની પેસ્ટ નાખી દઈશું અને આદુ મરચાં લસણની પેસ્ટને 1 મિનિટ સુધી આપણે સાંતળશું એટલે એકદમ તેલમાં એનો ટેસ્ટ બેસી જાય। હવે ડુંગળી નાખી દઈશું। હવે આ ડુંગળીને આપણે ફૂલ તાપે જ પાકવા દઈશું અને સતત હલાવતા રહીશું, નહીંતર નીચેથી દાજી જાય ને ઉપરથી કાચી રહી જાય એવું થાય। અને આ ડુંગળીને થોડીક લાલાશ પડતી થાય અને એની કચાશ વહી જાય ત્યાં સુધી આપણે થવા દેવાની છે। તો લગભગ 1 થી 2 મિનિટની અંદર ડુંગળી આ પાકી જશે। હવે ટામેટા નાખી દઈએ અને ટામેટાને પણ હવે આપણે મિક્સ કરી લેવાના છે અને ટામેટા પણ થોડાક સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આને હલાવતા રહીશું એટલે ડુંગળી ટામેટા બધો મસાલો એકદમ સરસ તેલમાં ટેસ્ટ પણ આવી જાય અને મિક્સ પણ થઈ જાય। હવે અડધી ચમચી હળદર, મીઠું, હવે 2 મોટી ચમચી લાલ મરચું નાખશું અને આ મસાલાને પણ આપણે હલાવી લઈશું અને બધા જ મસાલા પાકી જાય ત્યાં સુધી થવા દઈશું। મરચું ઓછું ફાવતું હોય તો ઓછું પણ નાખી શકાય। હવે આમાં થોડોક ગરમ મસાલો નાખશો એટલે આનો ટેસ્ટ એકદમ વધી જશે અને ખૂબ જ સરસ ટેસ્ટ આવશે આનો। તો બસ હવે આ બધા જ મસાલા પાકી ગયા છે અને હવે બટેટા મેશ કરેલા છે એ એડ કરી દઈશું અને ગેસનો તાપ થોડી વાર માટે આપણે ધીમો રાખીશું। હવે જ્યાં સુધી બટેટા મિક્સ ના થઈ જાય મસાલામાં ત્યાં સુધી ગેસનો તાપ ધીમા તાપે જ રાખવાનો છે, નહીંતર નીચેથી દાજી જાય। હવે આ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરવાનો છે કે બટેટામાં બધા જ ભાગમાં મસાલો મિક્સ થવો જોઈએ, ક્યાંયથી પૂરા ના રહી જાય એ રીતે મિક્સ કરીશું। ઘણીવાર એવું થાય કે મસાલો એક જગ્યાએ રહી જાય અને બીજી જગ્યાએ બટેટા પૂરા રહી ગયા હોય તો ક્યાંકથી મોળો સ્વાદ આવે અને ક્યાંક વધારે મસાલાવાળો સ્વાદ આવે। હવે થોડી કોથમીર નાખીશું અને કોથમીરને પણ મસાલામાં મિક્સ કરી લેવાની છે અને હવે આ મસાલાને હલાવતા રહીશું અને હજી પણ આને 2 થી 3 મિનિટ સુધી આપણે પાકવા દઈશું એટલે મસાલા અને બટેટા બધું એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય અને મસાલો એકદમ સ્મૂથ બની જાય સરસ। અને ગેસનો તાપ તો ધીમો જ રાખવાનો છે। આ મસાલામાં જો તમને કેપ્સિકમ ફાવતા હોય તો કેપ્સિકમ પણ એકદમ ઝીણા સમારીને નાખી શકાય, એ પણ સરસ લાગે। મેં અત્યારે નથી નાખ્યા। તો બસ હવે આ મસાલો આપણો એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે, ગેસ ઓફ કરી દેવાનો છે। હવે આ મસાલાને મેં બીજા વાસણમાં કાઢી લીધો છે એટલે ઝડપથી ઠંડો થાય, કારણ કે મસાલો ઠંડો થાય એ પછી જ આપણે પરાઠા બનાવી શકીએ। અને હવે આને વધારે ટેસ્ટી બનાવવા માટે મેં ચીઝ લીધું છે, એક નાનો ટુકડો, અને એ ચીઝને પણ આ મસાલામાં આપણે એડ કરી દેવાનું છે। આ રીતે છીણીને નાખીશું અને મસાલો થોડોક ગરમ છે એટલે ચીઝ સરસ એમાં મિક્સ પણ થઈ જશે। એટલે આ રીતે તમે થોડો જ ટુકડો ચીઝનો એડ કરશો ને એટલે આલુ પરાઠાનો ટેસ્ટ છે ને બમણો થઈ જશે અને બાળકો તો શું મોટાને પણ ખૂબ જ મજા આવશે આ આલુ પરાઠા ખાવાની, એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે। અને આ થોડાક જ ચીઝ નાખવાથી એનો ટેસ્ટ આખો બદલાઈ જ જાય છે। તમારે ના નાખવું હોય તો સ્કીપ પણ કરી શકો। આ બટેટાનો જે મસાલો બનાવ્યો છે ને એ જ એકદમ ટેસ્ટી બને છે, તો આ ચીઝ નહીં નાખો તો પણ સરસ જ બનશે। હવે આ ચીઝને આપણે મિક્સ કરી લઈશું। ચીઝની જગ્યાએ જો તમારી પાસે પનીર હોય તો પનીર પણ નખાય, એ પણ સરસ લાગે। આ ચીઝને આપણે ગરમ ગરમ બટેટાનો મસાલો છે ને ત્યારે જ મિક્સ કરી લઈશું એટલે અંદર મેલ્ટ થઈ જાય થોડુંક અને પછી આ બટેટાના મસાલાને આપણે ઠંડો થવા દઈશું અને ઝડપથી પછી આલુ પરાઠા બનાવીએ। બટેટાનો મસાલો ઠંડો થઈ ગયો છે અને હવે આપણે
આલુ પરાઠા બનાવવાની શરૂઆત કરી દઈએ. તો લોટમાંથી એક રોટલીની સાઇઝનો આપણે લુવો લઈશું અને લુવો થોડોક મોટો લઈશું, એટલે આલુ પરાઠા થોડાક જાડા હોય તો સરસ લાગે અને પરાઠા હંમેશા જાડા જ હોય. એટલે મોટી સાઇઝની આપણે પહેલાં રોટલી વણી લેવાની છે. અને હવે એમાં 2 ચમચી જેટલું સ્ટફિંગ લઈશું. સ્ટફિંગ એ થોડુંક આપણે વધારે જ લેવાનું છે, એટલે થોડાક આલુ પરાઠા છે ને જાડા બને અને સરસ લાગશે, ટેસ્ટમાં પણ વધારે સ્ટફિંગ હશે તો. હવે આ રીતે રોટલીને બધી સાઈડથી ભેગું કરતા જવાનું અને ફોલ્ડ કરતા જવાનું, અને ઉપરથી આ રીતે બધો જ પાર્ટ ભેગો કરી લઈશું. અને વધારાનો જે પાર્ટ હોય ને એ ઉપરથી કાઢી લેવાનો, નહીંતર વચ્ચે થોડુંક રોટલીનું પડ છે ને જાડું રહે અને વચ્ચેનો ભાગ ખાવાની મજા ના આવે. પણ ઉપરથી જો એટલું કાઢી નાખ્યું હોય ને તો સરસ લાગે. હવે હળવા હાથે આને વણવાના છે. એટલે આ રીતે આપણે આલુ પરાઠા બનાવીએ એટલે રોટલી થોડીક તો ફાટી જ જતી હોય છે. ઘણા લોકો 2 રોટલી બનાવી અને પછી એને ઉપર નીચે સેન્ડવિચ જેમ જોઈન્ટ કરતા હોય છે, પણ મને તો આ રીતના જ આલુ પરાઠા ફાવે છે. આ રીતે બનાવ્યા હોય ને એ જ ટેસ્ટી લાગે છે. ભલે ફાટી જાય પણ સારા તો મને આ જ લાગે છે, એટલે હું આ રીતે જ બનાવું છું. તો બસ વણાઈ ગયો છે પરાઠો, અને હવે તવા ઉપર આપણે પરાઠો લઈ લઈશું. ગેસનો તાપ સાવ ધીમો રાખીશું, ધીમા તાપે શેકીશું. અને શરૂઆતમાં આપણે તેલનો યુઝ નહીં કરીએ, બંને સાઈડથી થોડો થોડો શેકાઈ જશે પછી તેલ નાખીશું. તો હવે આપણે 2 ચમચી જેટલું તેલ નાખવાનું છે. જો તમારે પરાઠા ઘીમાં શેકવા હોય તો ઘીમાં પણ શેકાય, ઘીમાં પણ સરસ બને. પણ મારા ઘરમાં ઘીમાં શેકેલા પરાઠા નથી ફાવતા કોઈને, એટલે હું હંમેશા તેલનો જ ઉપયોગ કરું છું. ઘણા બટરમાં પણ બનાવતા હોય છે. તો બસ આ ગોલ્ડન કલર આવી જાય ને ત્યાં સુધી એક સાઈડથી થવા દેવાનું અને પછી એને પલટી નાખશું. તો બસ હવે આને ફેરવી લઈએ. ગોલ્ડન કલર આવી ગયો છે એક સાઈડથી. હળવા હાથે પલટી લઈશું આને. આ રીતનો ગોલ્ડન કલર આવવો જોઈએ. બહુ સરસ બનીને તૈયાર થયા છે, અને સુગંધ તો એકદમ સરસ આવે છે. તો બસ આલુ પરાઠા તૈયાર છે, આને સર્વ કરી લઈએ. આ આલુ પરાઠાને તમે મીઠું દહીં, ચટણી, મરચાં અથવા તો અથાણા સાથે સર્વ કરી શકો છો. બધા જ સાથે સરસ લાગે છે. હું અત્યારે મીઠા દહીં સાથે સર્વ કરું છું. તો કેવી લાગી મારી આ રેસીપી તે મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે.